તે તલની ચીકી કરશું, તે શિયાળામાં સરસ મજાની પૌષ્ટિક આહારમાં આપણે ખાવા માટે સરસ બાળકોને પૌષ્ટિક આહાર મળે એટલા માટે આપણે કાળા તલ લીધા છે. કાળા તલ તે એમ કે સરસ મજાના પૌષ્ટિક હોય એવા વધારે પડતો હોય એટલે આપણે કાળા તલની ચીકી બનાવશું. 150 કાળા તલ છે અને 250 આપણે ગોળ લીધો છે. પહેલાં આપણે એને તલને આપણે શેકી લેશું. આપણે જાડું લોહી લીધું છે તેમાં આપણે તલ છે તે થોડાક આરામ આપણે શેકી લેશું. થોડા થોડા ધીમા તાપે આપણે એને શેકશું. કાળા છે તો એનો કલર કઈ ચેન્જ થવાનો છે ને, એ તો કલર તેજ રહેશે. થોડા શેકાઈ જશે પછી આપણે એને ઉતારી લેશું. હવે આપણા તલ સરસ પકડી ગયા છે એને શેકાઈ ગયા છે, હવે આપણે એને ઉતારી લેશું અને એક થાળીમાં એને ઠંડા કરવા મૂકી દેશું. હવે આપણે શેકાઈ ગયા છે તલ એક થાળીમાં આપણે કાઢી લીધા છે. ત્યાર પછી હવે આપણે ગોળની પાઈ લઈ લેશું. આપણે ધીમો ગેસ રાખી અને એને ધીમે ધીમે આપણે એને સાસરી જેવો ગોળ કરશું. એના માટે આપણે એકદમ સફેદ આપણે ગોળ છે તે ગોળ સફેદ થોડો થઈ જાય એટલા માટે થોડો જરાક ચપટી સોડા નાખશું. ગોળ સરસ ગરમ થઈ ગયો છે, પાઈ સરસ આવી ગઈ છે. હવે આપણે એમાં કાળા તલ છે તે એમાં શેકેલો તલ છે તે આપણે એમાં નાખી દઈશું. 2 મિનિટ આપણે હલાવશું પછી ગેસ બંધ કરી દઈશું. સરસ આપણો ગોળ ભેળવાઈ ગયો છે, તલ ને ગોળ મિક્સ સરસ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરીને નીચે ઉતારી લઈશું. મિક્સ થઈ ગયું છે એટલે 2 મિનિટ આપણે ઠંડુ થવા દેશું. ત્યાર પછી આપણે એક કોથળીમાં નાખી અને આપણે એનો આકાર આપણે આપી દેશું. હવે આપણે 2 મિનિટ થઈ ગઈ છે તો આપણે પ્લાસ્ટિક નીચે પાથરું છે તેમાં આપણે ઢાળી દેશું. એના માટે આપણે થોડુંક આપણે એને આકાર આપશું. 2 મિનિટ એને રહેવા દઈ પછી એને સરસ આપણે વણીને ઠંડી થઈ ગઈ છે તો વણીને આપણે પાતળી કરી નાખી છે તો સરસ હવે ઠંડી થઈ ગઈ છે. ચીકી સરસ રેડી થઈ ગઈ છે. સરસ આમ સરસ એકદમ પોચી અને સરસ આમ ખાઈ શકે એવી તો આપણે તેલ આ કહીને તલમાં કાળા તલ છે તે એકદમ શીઘ્રતાનો ગુણ છે એટલે આપણે બાળકો માટે આપણે બનાવશું. તમે પણ બનાવજો અને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો.